દોસ્તો, સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલ સ્ટડી ટ્રિક્સની અંદર. તો આપણે ધોરણ 12ની જે તમારી અંગ્રેજી છે તેમાં યુનિટ 2 છે તેનું રીડ 2 છે શેપર શેપ્ડ એટલે કે ઘડનાર ઘડાઈ ગયો. તેના આજે આપણે આ વિડીયોની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે જેને આપણે લેવાના છીએ, જે તમને તમારી જે ધોરણ 12ની જે બોર્ડની એક્ઝામ છે 2024ની જે આવવાની છે તેની અંદર ખૂબ કામ લાગે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો પ્રશ્નોને લાસ્ટ સુધી વિડીયો જોજો, જેથી કરીને કોઈ પણ એવો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એની અંદર તમને મિસ ન થાય. અને બધા ક્વેશ્ચન છે એ મોસ્ટ આઈએમપી છે, 100% એમાંથી પૂછાય તો આપણે કેવી રીતે આન્સર લખી શકીએ. તો એના માટે આ વિડીયોને ડિટેલથી જોજો, લાસ્ટ સુધી જોજો, જેથી કરીને કઈ વસ્તુ મિસ ન થાય. તો ચલો આપણે શરૂઆત કરી દઈએ. હવે જો અહીંયા પહેલો પેરેગ્રાફ છે એની અંદર જુઓ, સૌથી પહેલો ક્વેશ્ચન છે, ઉપર પેરેગ્રાફ એટલે કે સ્ટાન્ઝા આપેલું છે. પહેલો સ્ટાન્ઝાની અંદર પોયમ છે. વોટ વોઝ ધ પોએટ ઇન ધ ફોર્મર ડેઝ? જે પોએટ છે, પોએટ એટલે કવિ છે, એ ફોર્મર ડેઝ એટલે કે જે સામાન્ય દિવસો છે એની અંદર કેવો હતો? તો હવે અહીંયા તમને એવો પ્રશ્ન કર્યો છે, તો હવે એનો જવાબ શું લખવાનો છે તમારે? ધ પોએટ વોઝ અ પોટર. પોએટ શું હતો? સામાન્ય દિવસોમાં, ઇન ફોર્મર ડેઝ એટલે કે સામાન્ય દિવસોની અંદર પોએટ છે એ શું હતો? પોટર હતો. પોટર એટલે શું થાય? પોટર એટલે કુંભાર થાય છે. તો આ થઈ ગયો તમારો આન્સર. આ છે પહેલો જે ફકરો છે ને એની અંદર જે પહેલી લીટી છે ને એમાં આવે છે. પછી બીજો પ્રશ્ન જુઓ, વોટ હેઝ ધ પોએટ બીકમ નાઉ આફ્ટર વિઝડમ? હવે જુઓ આ વાક્ય શું કહે છે પ્રશ્ન. વોટ ઇઝ ધ પોએટ? પોએટ છે એની પાસે શું હતું? બીકમ, શું બનવું હતું એને? નાવ, કેના પછી? આફ્ટર વિઝડમ. વિઝડમ એટલે એની શાણપણની વાત છે, એના પછી એને શું બનવું હતું? બરાબર, કોઈક વસ્તુ મેળવવાની વાત છે તો એના પછી એને શું બનવું હતું? પોતે એની ચતુરાઈથી, એની વાતથી એને શું બનવાની ઈચ્છા હતી? તો હવે જુઓ અહીંયા ધ પોએટ છે હેઝ બીકમ એટલે કે કંઈક બનવાની વાત છે. ધ ક્લે, ક્લે એટલે કે એને માટી બનવું હતું. સમજદાર થઈ પછી એને માટી બનવાની ઈચ્છા હતી. ક્લે એટલે માટી. નાવ આફ્ટર વિઝડમ એટલે કે પોતાએ જે પોતાનું શાણપણ છે ને એને છોડી અને એને શું બનવાની ઈચ્છા હતી? એને માટી બનવાની ઈચ્છા હતી. પહેલે તે પોતે એક કુંભાર હતો ત્યારે એને ગર્વ હતો કે હું જે મારા આંગળા છે, પોચા પોચા મારા જે આંગળા છે એ આંગળા વડે ગમે તે માટીને આકાર આપીને છે ને હું સરસ મજાના એમાંથી વાસણ છે એ બનાવી શકું. તો એનો એને ઘમંડ હતો. પણ પછી શું થાય છે? ધીમે ધીમે એનો ઘમંડ ઉતરી જાય છે અને હવે તે પોતે જ માટી બનવાનું શીખી જાય છે. પછી જુઓ પ્રશ્ન નંબર 3 છે. વોટ વુડ ધ પોએટ એઝ અ પોટર ફીલ? પોએટ છે, કવિ છે, એ પોટર બને છે એટલે કે જ્યારે કુંભાર બને છે ત્યારે કેવું ફીલ કરે છે, કેવું અનુભવે છે? એનો જવાબ શું થશે? એઝ અ પોટર એટલે કે એક કુંભાર તરીકે. ધ પોએટ વુડ મોલ્ડ. પોએટ છે, કવિ છે, શું કરે છે? મોલ્ડ એટલે વાળે છે, આકાર આપે છે. કેને? ધ ક્લે, ક્લે એટલે માટીને આકાર આપે છે. ક્યાં? ઇનટુ ડિફરન્ટ શેપ્સ, અલગ અલગ જે શેપ આકારો છે એની અંદર ઘાટ આપે છે. મોલ્ડ એટલે ઘાટ આપવો. એઝ પર હિઝ વિશ એટલે કે એની જેવી ઈચ્છા હતી ને એવા અલગ અલગ પ્રકારના એ આકાર આપે છે ને ઘાટ આપે છે માટીને. આ થઈ જશે એનો જવાબ. પછી જુઓ નેક્સ્ટ સ્ટાન્ઝા. એ જ સ્ટાન્ઝાની અંદર જુઓ બીજા પ્રશ્ન છે. વોટ હેઝ ધ પોએટ સ્ટોપેડ ટુ બી? હવે અહીંયા એવું કહે છે કવિ છે એ શું બનવાનું થોભી જાય છે? સ્ટોપ એટલે થોભી જવું. કઈ વસ્તુ બનવાનું થોભી જાય છે? ધ પોએટ હેઝ સ્ટોપેડ એટલે કે પોએટ છે, કવિ છે, એ થોભવાનું ઊભું રહી જાય છે. શું બનવાનું? ટુ બી ધ પોટર. પોટર એટલે કુંભાર બનવાનું એ થોભી જાય છે. જેના માટેનો શબ્દ છે સીઝડ. તો જો અહીંયા છે એ શબ્દ આપેલો છે. એ શું કરે છે? સીઝ એટલે ત્યાંથી અટકી જાય છે, સ્ટોપ એટલે થોભી જાય છે. બેયનો અર્થ એક જ થાય. સ્ટોપ કીએ તો એ જ થાય અને સીઝડ કીએ ને તો એ જ થાય, અટકી જવું અથવા તો મરી જવું એમ. પછી જો પાંચમો છે વાક્ય, પ્રશ્ન છે. ફાઇન્ડ ધ સિમિલર વર્ડ્સ એટલે કે સમાનાર્થી શબ્દ ગોતવાનો છે ફ્રોમ ધ સ્ટાન્ઝા. સ્ટાન્ઝામાંથી કેનો? શેપનો. શેપ એટલે આકાર. તો હમણાં આપણે ઉપર જ જે વાત કરી મોલ્ડ, મોલ્ડ એટલે પણ ઘાટ આપવો, આકાર આપવો. તો એનો જવાબ થઈ જશે તમારો મોલ્ડ લખી દેવાનો. ધ સિમિલર વર્ડ
from shape from the stanza is mold. એટલે કે આ ઉપર જે પેરેગ્રાફ આપેલો છે એમાંની જે વાક્ય છે એની અંદર મોલ્ડ છે એ શેપનું સમાનાર્થી છે. પછી છઠ્ઠો પ્રશ્ન જુઓ. વોટ વોઝ ધ પોએટ? પોએટ શું હતો? તો ધ પોએટ વોઝ પોટર. આજે ઉપરનું જે આપેલું છે પેરેગ્રાફ એની અંદર પોએટ શું છે? પોએટ પોટર છે એટલે કે કુંભાર છે. તો એ થઈ જશે તમારો જવાબ. પછી જો પ્રશ્ન નંબર 7. વોટ વોઝ ધ પોટર પ્રાઉડ ઓફ? પોટર છે એટલે કે કુંભાર છે એને શેનો ગર્વ હતો? ધ પોટર વોઝ પ્રાઉડ ઓફ ફિલિંગ્સ. એને છે ને એવું અનુભવતો ફિલિંગ હિઝ ફિંગર્સ કે તેની જે આંગળીઓ છે ને મોલ્ડ ધ યીલ્ડિંગ તે વાળી શકે. યીલ્ડિંગ એટલે લચીલી એકદમ. ક્લે એટલે માટી છે. લચીલી માટી છે ને એકદમ વાળી શકે છે, એકદમ ઘાટ આપી શકે છે. ટુ પેટર્ન્સ અલગ અલગ રચનાથી ઓન હિઝ વ્હીલ્સ એટલે કે જે પોતાનો ચાકડો છે તેમાં અલગ અલગ પેટર્ન આપી શકે છે, રચના કરી શકે છે. જે પોચી લચીલી માટી છે, યીલ્ડિંગ એટલે પોચી લચીલી માટી છે તેને મોલ્ડ ઘાટ આપી શકે છે. તો આવો એને ગર્વ હતો. પછી પ્રશ્ન નંબર 8. વોટ ઇઝ ધ પોટર્સ રિયલાઇઝેશન આફ્ટર વિઝડમ? એટલે કે જુઓ તેની સમજદારી, તેની જે શાણપણ છે એનો તેને જે રિયલાઇઝેશન એટલે કે એનો અનુભવ થાય છે. પછી જે પોટર કુંભાર છે એ શું કરે છે? એને શું થાય છે? તો જુઓ હવે એનો જવાબ આફ્ટર વિઝડમ એટલે કે એની શાણપણતા છે એના પછી, એની સમજ પછી ધ પોટર છે કવિ છે કુંભાર શું કરે છે? રિયલાઇઝ એને અનુભવ થાય છે. ટુ સ્ટોપ. સ્ટોપ એટલે ઊભું રાખવાનું. કઈ વસ્તુ? સ્ટોપ બિંગ અ પોટર. કુંભાર બનવાનું થોભવાનો વિચાર કરે છે. એન્ડ નીડ્સ ટુ બી ધ ક્લે. હવે તે શું બનવાનું પસંદ કરે છે? એ માટી બનવાનું પસંદ કરે છે કે મારે માટી બનવું જોઈએ. એટલે કે નીડ્સ એટલે જરૂરી છે, ટુ બી ધ ક્લે. ક્લે એટલે માટી બનવું જરૂરી છે. પછી જુઓ ત્યાર પછીનો પ્રશ્ન છે. નેક્સ્ટ પેરેગ્રાફ છે, પેરેગ્રાફ બદલી ગયો છે અહીંયા. 9મો જુઓ પ્રશ્ન. વોટ ડીડ ધ પોટર ડુ? પોટર છે એ શું કરતો હતો? તો એના જવાબમાં આવશે ધ પોટર લર્નેડ એટલે કે શીખી ગયો ટુ બી ધ ક્લે. ક્લે એટલે માટી બનવાનું શીખી ગયો. પછી જુઓ 10મો પ્રશ્ન. વોટ વિઝડમ ડીડ ધ પોએટ ગેટ? વિઝડમ એટલે શાણપણ. જે પોએટ છે એને મેળવી હતી. કઈ વસ્તુ મેળવી હતી? તો ધ પોએટ ગોટ વિઝડમ એટલે કે એને કઈ શાણપણ મેળવી હતી કે કઈ શાણપણ મેળવી હતી? હિઝ પ્રાઉડ કે એનો ગર્વ ટુ બી અ પોટર એનો જે ગર્વ હતો પોટર તરીકે કુંભાર તરીકેનો હેડ ડાઈડ અવે. હવે જો આ જે ડાઈડ અવે છે ને એ શું છે? એ ફ્રેઝ છે, એક પ્રકારનું તમારું ફ્રેઝ કહેવાય. જેમાં એક ક્રિયાપદ હોય અને બીજું હોય તમારું પ્રિપોઝિશન. એ બંનેના બે શબ્દ ભેગા મળીને ફ્રેઝ બને છે. તો અહીંયા ફ્રેઝ મૂકેલું છે. ડાઈડ અવે એટલે મૃત્યુ પામવું. તો મૃત્યુ થઈ જવું, અંત આવી જવો. એટલે હવે તે કુંભાર છે જે એનો ગર્વ હતો એ પોતાનો અંત લાવે છે. કુંભાર બનીને જે પોતાનો ગર્વ એને થાય છે ને એ હવે બંધ કરી દે છે. પછી જુઓ 11મો પ્રશ્ન છે. વોટ ડીડ ધ પોએટ લર્ન ટુ બી? પોએટ છે કવિ છે એ શું શીખે છે? ધ પોએટ લર્નેડ ટુ બી ધ ક્લે એટલે કે પોએટ છે ને હમણાં જ આપણે જોયું માટી બનવાનું શીખે છે. પછી જુઓ 12મો. હાઉ ધ પોએટ્સ પ્રાઇડ ટુ બી ધ પોટર ડાઈડ અવે? હાવ એટલે કેવી રીતે? પોએટ છે કવિ છે એ પ્રાઇડ એટલે ગર્વ અનુભવે છે ટુ બી ધ પોટર. પોટર એટલે કુંભાર હોવાનો. ડાઈડ અવે કુંભાર હોવાનું જે મૃત્યુ પામે છે ત્યારની વાત છે. ડાઈડ અવે એટલે કે ઈ છોડાઈ જાય ને પછી. તો એના જવાબમાં શું આવશે? ધ પોએટ્સ પ્રાઇડ કે કવિને છે ને પ્રાઇડ એટલે ગર્વ થાય છે ટુ બી ધ પોટર. પોટર એટલે કુંભાર બનવાનો. પણ કેવી રીતે? ડાઈડ અવે કુંભાર બનીને મૃત્યુ. જે પોતાનો ગર્વ હતો એ કુંભાર તરીકેનો જે ગર્વ હતો એને મારીને થ્રુ વિઝડમ પોતાની જે શાણપણ હતી એનાથી જે કુંભાર છે એનો ગર્વ હતો પોતાને એ છોડીને હવે એને આનંદ થાય છે. પછી જુઓ 13મો પ્રશ્ન છે. ગીવ ધ સિમિલર વર્ડ્સ એટલે કે સમાનાર્થી શબ્દ આપવાનો છે કેનો? સ્ટોપનો. કેમાંથી? ઉપરનું જે સ્ટાન્ઝા છે એમાંથી
તો સ્ટોપ એટલે અટકી જવું. તો હમણાં જ મેં આગળ પણ કીધેલું હતું કે સ્ટોપ એટલે અહીંયા સીઝ આવશે. કયો શબ્દ આવશે? સીઝ. સીઝ એટલે અટકી જાઉં, સ્ટોપ એટલે અટકી જાઉં. તો તમે આ રીતે એનો જવાબ લખી શકો છો. પછી જુઓ, ત્યાર પછીનો સ્ટાન્ઝા છે, 14મો પ્રશ્ન છે. વાય ડીડ પોએટ રાઇટ સોંગ્સ? શા માટે કવિ છે એ લખે છે સોંગ્સ એટલે સંગીતો, ગીતો લખે છે? તો જવાબમાં આવશે ધ પોએટ રોટ એટલે લખવું. હવે જો અહીંયા આગળ ડીડ છે ને એટલે જે પાછળનો જે કઈ ક્રિયાપદ આવે ને એ V2 ભૂતકાળનું રૂપ બની જાય એટલે થઈ જશે ધ પોએટ રોટ સોંગ્સ એટલે કે ગીતો લખે છે ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન, લોકોના હૃદય જીતવા માટે તે સંગીત લખે છે, ગીતો લખે છે. તો આ થઈ જશે જવાબ. 15મો પ્રશ્ન. વાય ડીડ ધ પોએટ સીઝ ટુ બી ધ પોએટ? શા કારણે કવિ છે એ કવિ બનવાનું અટકી જાય છે? કવિ છે પણ એ શું કવિ બનવાનું અટકી જાય છે. સીઝ એટલે અટકી જવું. ધ પોએટ સીઝડ એટલે અટકી જાય છે ટુ બી ધ પોએટ એટલે કવિ બનવાનું. એઝ હી ગોટ ન્યૂ નોલેજ કે જેથી તેને નવું નોલેજ મળ્યું છે ઓફ બીંગ ધ સોંગ છે સોંગ ઉપરથી તેને નવું નોલેજ મળ્યું છે. નોલેજ મેળવીને તે પોતે અટકી જાય છે કવિ બનવાનું. 16મો પ્રશ્ન જુઓ, એની અંદર શું કહેવા માંગે છે? વોટ ડીડ ધ પોએટ લર્ન? પોએટ છે કવિ છે એ શું શીખ્યો હતો? તો આવશે જવાબમાં ધ પોએટ લર્ન ઇટ ટુ બી ધ સોંગ એટલે કે હવે જુઓ તેને કવિ બનવાને બદલે સંગીત બનવાનું શીખી લીધું એટલે હવે તે શું શીખી ગયો છે? સોંગ બનવાનું શીખી ગયો છે. તો આ થઈ જશે તમારો જવાબ. પછી જુઓ પ્રશ્ન નંબર 17. વોટ વોઝ ધ પોએટ ઇન અધર ડેઝ? એટલે કે બીજા બધા દિવસોમાં પોએટ છે કવિ શું હતો? તો હવે એનો જવાબ શું આવશે? પોએટ જ હતો, પોતે કવિ જ હતો. ધ પોએટ વોઝ ધ પોએટ ઇન અધર ડેઝ એટલે કે બીજા બધા દિવસોમાં એ કવિ હતો, જે આપણે શરૂઆતથી જ ખ્યાલ છે. તો જુઓ વટને કાઢીને ખાલી પોએટ લખી દેવાનું, બાકી બધું એમને બેઠું બેઠું. પછી જુઓ પ્રશ્ન નંબર 18. વોટ હેઝ ધ પોએટ સીઝ ટુ બી? શું છે કે જે કવિ છે એ બનવાનું અટકી જાય છે? સીઝડ એટલે અટકી જવું. ધ પોએટ હેઝ સીઝડ એટલે કવિ છે એ કવિ બનવાનું અટકી જાય છે. હમણાં જ આપણે ઉપર જોયું એમ ટુ બી ધ પોએટ એટલે કે કવિ બનવાનું અટકી જાય છે. પછી જુઓ 19મો પ્રશ્ન છે. વોટ ડીડ ધ પોએટ ડુ ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન? એટલે કે કવિએ શું કર્યું લોકોના મનને, લોકોના હૃદયને જીતવા માટે એને શું કર્યું હતું? તો હમણાં જ આપણે જોયા એને સંગીત લખ્યા હતા. તો ધ પોએટ રોટ કવિએ લખ્યા હતા અન્યુમરેબલ એટલે અસંખ્ય સોંગ્સ એટલે ગીતો લખ્યા હતા ટુ વિન ધ હાર્ટ્સ એટલે કે હૃદયને જીતવા માટે. કેમના? મેન એટલે કે લોકોના, માણસોના હૃદયને જીતવા માટે ઘણા બધા ગીતો લખ્યા હતા. પછી જુઓ પ્રશ્ન નંબર 20. વોટ ઇઝ ધ સિમિલર વર્ડ એટલે કે કયો સમાનાર્થી શબ્દ છે ફોર કાઉન્ટલેસ? કાઉન્ટલેસ એટલે ગણી ન શકાય એવા, ઓર અ નંબર ઓફ ફ્રોમ ધ સ્ટાન્ઝા. તો હમણાં જ આપણે જુઓ એનો જોઈ ગયા. કાઉન્ટલેસ એટલે કે અસંખ્ય, તો એનો શબ્દ છે અન્યુમરેબલ એટલે કે ગણી ન શકાય એટલે અસંખ્ય સોંગ્સ. આપણે હતા ને ગીતોની વાત થઈ હતી એટલે થાય અસંખ્ય. તો જો આ સાથે સાથે અહીંયા એવા પણ મેં પ્રશ્ન બધાની અંદર લીધેલા છે કે જેથી કરીને જે તમારો નિયરેસ્ટ મિનિંગ જે તમારા 3 માર્કમાં પૂછાય છે તો એમાં તમને બધા શબ્દ કામ લાગશે. ખાસ યાદ રાખજો, તમને આમાં એટલે જ મેં આમાં પ્રશ્ન છે એ કવર કરેલા છે કે જેથી કરીને તમને એની અંદર પૂછાય, આ પ્રશ્ન તરીકે પૂછાય તોય આવડે અને સાથે સાથે જો નિયરેસ્ટ મિનિંગમાં પૂછાય ને તોય આવડે. એટલે આપણે અહીંયા 2-3 કામ સાથે થઈ જશે તમારા. પછી જુઓ પ્રશ્ન નંબર 21. વોટ ડીડ ધ પોએટ ડુ ઇન હિઝ ગોન બાય ડેઝ? હવે જુઓ તે ગોન બાય ડેઝ એટલે કે વીતેલા દિવસોની અંદર કવિ છે એ શું કરતો હતો? તો હવે એનો જવાબ આવશે ધ પોએટ યુઝ ટુ રાઇટ. રાઇટ એટલે લખવાનું કહે છે. પોએટ છે એને લખવાની ટેવ હતી. તો જુઓ હવે અહીંયા એક તમારો ગ્રામરનો ટોપિક છે. જુઓ કયો છે? યુઝ ટુ. યુઝ ટુ પછી હંમેશા V1 એટલે કે મૂળ ક્રિયાપદ હશે.
અને આ કઈ વાક્ય રચના છે? આ છે સપોઝિશન, આ છે હેબિચ્યુઅલ પાસ્ટ વાળી વાક્ય રચના છે કે ભૂતકાળની ટેવ બતાવવા માટેની વાક્ય રચના છે. તો ખાસ યાદ રાખજો, આ તમારો ગ્રામરનો ટોપિક છે. હવે જુઓ એની અંદર અનયુમરેબલ. અનયુમરેબલ એટલે અસંખ્ય સોંગ્સ છે એને લખ્યા હતા ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન, એટલે કે લોકોના હૃદય છે એને જીતવા માટે એને ઘણા બધા અસંખ્ય ગીતો છે એને લખ્યા હતા પોતાના વીતેલા દિવસોની અંદર. આ થઈ જશે તમારો જવાબ. પછી જો 22મો પ્રશ્ન છે, વોટ ડીડ ધ પોએટ સોંગ્સ ડુ? કવિના જે સંગીતો છે એ શું કરતા હતા? તો હમણાં જ આપણે જોઈ ગયા ધ પોએટ સોંગ્સ એટલે કે આના જે કવિ છે એના જે ગીતો છે એ શું કરતા હતા? વોન એટલે જીતતા હતા. તો હવે જો અહીંયા વોન કેમ આવ્યો? વિન નો ભૂતકાળનો રૂપ વોન થાય. એ કેમ? તો કે જો આગળ ડીડ છે એટલે વોન ધ હાર્ટ્સ ઓફ મેન, એટલે કે તેને લોકોના હૃદય જીતા હતા. પછી જો 23મો પ્રશ્ન છે, why has poet ceased to be the poet? why એટલે શા કારણે પોએટ છે ceased એટલે અટકી જાય છે, be the poet એટલે કે કુંભાર બનવાનું, એટલે કે સોરી પોએટ એટલે કવિ બનવાનું શા માટે અટકી જાય છે? તો જવાબ આવશે the poet has ceased એટલે કે અટકી જાય છે to be the poet એટલે કે કવિ બનવાનું, as કારણ કે he got new knowledge, હવે છે ને એને નવું નોલેજ મળી ગયું હતું એટલા માટે હવે તે કવિ છે બનવાનું અટકી જાય છે. પછી જો 24મો છે, ફાઇન્ડ આઉટ ધ રેમિંગ વર્ડ્સ. હવે જુઓ અહીંયા શોધવાના છે તમારે રેમિંગ વર્ડ્સ. રેમિંગ વર્ડ્સ કેને કહેવાય? તો જેના પાછળના જે લેટર હોય ને, એટલે કે જેના જે શબ્દ હોય ને એના પાછળના જે અક્ષર હોય ને એ બધેમાં સરખા આવતા હોય એવા શબ્દ તમારે અહીંયા લખવાના. તો જુઓ પેન અને મેન, તો બેયના જુઓ પાછળના અક્ષર સરખા છે. પછી લોંગ અને સોંગ, તો એના પાછળના અક્ષર સરખા છે. તો આને રીમિંગ વર્ડ્સ કહેવાય. શું કહેવાય? રીમિંગ વર્ડ્સ, એટલે કે પાછળના શબ્દના પાછળના અક્ષર હોય ને એ સરખા હોવા જોઈએ. જેમ તમે અલંકાર શીખો છો એની અંદર જો તમે ઘણા બધા એવા શબ્દ જોયા હશે, ખાય, જાય, બાય, પાય, એવા બધા શબ્દ, તો અહીંયા એવા જ છે. તો આ હતા કેટલાક મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તમને બોર્ડની પરીક્ષા આવવાની છે 2024ની, એની અંદર ખૂબ કામ લાગશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આ પહેલો પાર્ટ છે, હજી આનો બીજો પાર્ટ આવશે, એની અંદર આપણે બીજા 20 થી 25 જેટલા પ્રશ્નો આપણે એની અંદર કવર કરવાના છીએ. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એને ખાસ જોઈન કરી લેજો. આ બધી જેટલી પીડીએફ છે તમને એની અંદર મળી જશે રેડીમેડ, તો ખાસ તમે ત્યાંથી પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.